હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો. લાસ્ટ લેક્ચરમાં આપણે કોમ્પ્લેક્સ નંબર માટે કોન્જ્યુગેટ અને મોડ્યુલસની પ્રોપર્ટી અને એની પ્રૂફ જોઈ હતી. આજના લેક્ચરમાં આપણે ત્રણ પ્રોપર્ટી હજી પ્રૂવ કરવાની છે જે ઇનઇક્વાલિટી બેઝ છે. એમાં મોડ z1 પ્લસ z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z1 પ્લસ મોડ z2. આ જે પ્રોપર્ટી છે એને ટ્રાયેંગ્યુલર ઇનઇક્વાલિટી પણ કહેવામાં આવે છે. સેકન્ડ છે મોડ z1 minus z2 greater than or equal to mod z1 minus mod z2 ને આખાનું મોડ. અને થર્ડ છે આ બંને પ્રોપર્ટીનો યુઝ કરીને આપણે એક પ્રૂવ કરશું મોડ z1 minus z2 આનો મોડ is less than or equal to mod z1 minus z2 less than or equal to mod z1 plus mod z2. તો આ જે ત્રણ પ્રોપર્ટી છે એની પ્રૂફ છે એ આપણે આજે જોવાની છે. લેટ્સ સ્ટાર્ટ. તો ફર્સ્ટ પ્રોપર્ટીથી સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ પ્રોપર્ટી શું પ્રૂવ કરવાની હતી? ટ્રાયેંગ્યુલર ઇનઇક્વાલિટી. શું હતું? મોડ z1 પ્લસ z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z1 પ્લસ મોડ z2. તો આની પ્રૂફ સ્ટાર્ટ કરીએ. તો z1 પ્લસ z2 અને આખાનો સ્ક્વેર હું આને શું લખી શકું? જો અહીંયા રીઝન લખીએ, આપણે પ્રોપર્ટી માટે રીઝન લખતો જઈશ. મોડ z સ્ક્વેર શું લખાશે? z ઇન્ટુ z બાર. તો આ પ્રોપર્ટી પરથી અહીંયાથી હું શું લખી શકું? z1 પ્લસ z2 ઇન્ટુ z1 પ્લસ z2 નો કોન્જ્યુગેટ ઇઝ ઇક્વલ ટુ z1 પ્લસ z2 એઝ ઇટ ઇઝ. અને જો કોન્જ્યુગેટ બે એડિશનમાં સાથે હોય તો આને હું સેપરેટ કરી શકું. આ પ્રોપર્ટી પણ આપણે જોઈ હતી. એટલે આ રીતે થશે. હવે આ પ્રોપર્ટીમાંથી આ જે સ્ટેપ આવ્યું આને હું સેપરેટ કરી દઉં. બ્રેકેટ ઓપન કરું તો શું થાય? z1 ઇન્ટુ z1 બાર પ્લસ z1 ઇન્ટુ z2 બાર પ્લસ z2 ઇન્ટુ z1 બાર પ્લસ z2 ઇન્ટુ z2 બાર. આ સ્ટેપ z1 ઇન્ટુ z1 બાર એટલે આના પરથી શું લખાશે? મોડ z1 સ્ક્વેર પ્લસ અહીંયા છે z2 ઇન્ટુ z2 બાર તો એ પણ શું લખાશે? મોડ z2 સ્ક્વેર પ્લસ હવે આ સ્ટેપ એઝ ઇટ ઇઝ z1 ઇન્ટુ z2 બાર પ્લસ z1 બાર ઇન્ટુ z2 ઇઝ ઇક્વલ ટુ અહીંયા મોડ z1 સ્ક્વેર પ્લસ મોડ z2 સ્ક્વેર એઝ ઇટ ઇઝ પ્લસ અહીંયા લખું છું z1 ઇન્ટુ z2 બાર પણ એઝ ઇટ ઇઝ. હવે આને લખું છું. આપણે એક પ્રોપર્ટી જોઈ હતી કે કોઈ કોમ્પ્લેક્સ નંબરનો કોન્જ્યુગેટ હોય એનો કોન્જ્યુગેટ લખવું તો એ કોમ્પ્લેક્સ નંબર પોતે મળે. આના પરથી આને લખું છું z1 ઇન્ટુ z2 બાર ને આખાનો બાર. શું કામ? એક આ રીઝન છે અને બીજું રીઝન શું કે z1 ઇન્ટુ z2 આખાનો કોન્જ્યુગેટ હોય શું થઈ જાય? z1 કોન્જ્યુગેટ ઇન્ટુ z2 કોન્જ્યુગેટ. બરાબર? આ રીઝન છે એનું બંને. હવે જો આની ઉપર ફોકસ કરો. આ કોઈ z1 છે કોમ્પ્લેક્સ નંબર, z2 બાર પણ કોઈ કોમ્પ્લેક્સ નંબર, તો એનું મલ્ટિપ્લિકેશન છે કોઈ કોમ્પ્લેક્સ નંબર મળશે. આ જે કોમ્પ્લેક્સ નંબર મળે એનું તે કોન્જ્યુગેટ અહીંયા એનું એડિશનમાં છે. હવે આ સ્ટેપ સમજવાનું છે. જો હું z કોઈ કોમ્પ્લેક્સ નંબર લઉં અને એનું કોન્જ્યુગેટનું એડિશન કરું તો શું થાય? જો x પ્લસ iy પ્લસ હવે એનો કોન્જ્યુગેટ એટલે x માઇનસ iy અને આનું બંનેનું એડિશન કરું તો શું થશે? 2x. તો z પ્લસ z બાર ઇક્વલ ટુ 2x. અને x શું હતું? z માટે રિયલ નંબર એટલે આને હું શું લખી શકું? 2 ટાઈમ્સ રિયલ પાર્ટ ઓફ z. તો z પ્લસ z બાર ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ રિયલ પાર્ટ ઓફ z. તો આનો જ યુઝ આપણે અહીંયા કરશું. કઈ રીતે? તો આ કોઈ કોમ્પ્લેક્સ નંબર છે, આ એનો કોન્જ્યુગેટ છે. તો કોન્જ્યુગેટ અને એના કોમ્પ્લેક્સ નંબરનું એડિશન કરું તો મને 2 ટાઈમ્સ રિયલ પાર્ટ મળે. કોનો? તો કે જે કોમ્પ્લેક્સ નંબર હોય. કોમ્પ્લેક્સ નંબર અહીંયા z હતો, અહીંયા શું છે? z1 ઇન્ટુ z2 બાર. તો એનો જ યુઝ કરીને નેક્સ્ટ સ્ટેપ લખું છું બરાબર z1 સ્ક્વેર પ્લસ મોડ z2 સ્ક્વેર પ્લસ 2 ટાઈમ્સ રિયલ પાર્ટ ઓફ z1 ઇન્ટુ z2 બાર. બરોબર? ક્લિયર છે? હવે 2 ટાઈમ્સ રિયલ પાર્ટ ઓફ z1 ઇન્ટુ z2. હવે પાછું એક પ્રોપર્ટીનો યુઝ કરીએ. કઈ?
કે લાસ્ટ લેક્ચરમાં આપણે પ્રૂવ કરી દીધું કે રિયલ પાર્ટ ઓફ ઝેડ એનું મોડ્યુલસ ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ ઝેડ થાય. તો મોડ ઝેડ એટલે કે આનું મોડ્યુલસ, તો એના પરથી કઈ રીતે લખાશે ઇઝ ઇક્વલ ટુ મોડ z1 સ્ક્વેર પ્લસ મોડ z2 સ્ક્વેર. હવે આ રિયલ પાર્ટ ઓફ કોઈ કોમ્પ્લેક્સ નંબર છે એ એના મોડ્યુલસ થી લેસ ધેન થાય. તો અહીંયા ઇક્વાલિટી હતી એ સાઇન કેવી કરું છું, ચેન્જ કરું છું, અને ત્યાં કઈ આવશે લેસ ધેન, અને અહીંયા શું આવશે પ્લસ 2 ટાઈમ્સ મોડ z1 ઇન્ટુ z2 બાર. બરાબર. તો હવે પાછી કોઈ કોમ્પ્લેક્સ નંબરની પ્રોપર્ટી યુઝ કરીએ, કઈ તો કે z1 ઇન્ટુ z2 આનું મોડ્યુલસ હોય તો આને હું લખી શકું z1 ઇન્ટુ z2 નું મોડ્યુલસ. બરાબર. તો એનો યુઝ કરું તો અહીંયા શું થશે મોડ z1 સ્ક્વેર પ્લસ મોડ z2 સ્ક્વેર પ્લસ 2 ટાઈમ્સ મોડ z1 ઇન્ટુ મોડ z2 બાર. અને હજી એક પ્રોપર્ટીનો યુઝ કર્યો તો કઈ તો કે z1 બાર નો મોડ અને ઇઝ ઇક્વલ ટુ શું થાય z1 નો મોડ, એટલે કે કોઈ કોમ્પ્લેક્સ નંબર અને એના કોન્જ્યુગેટ નો મોડ કેવો થાય ઇક્વલ થાય. તો એના પરથી અહીંયા શું લખાશે ઇઝ ઇક્વલ ટુ મોડ z1 સ્ક્વેર પ્લસ મોડ z2 સ્ક્વેર પ્લસ 2 ટાઈમ્સ મોડ z1 ઇન્ટુ મોડ z2. હવે જો હું આને x કહું તો આ x સ્ક્વેર પ્લસ આને કહું y તો આ y સ્ક્વેર પ્લસ શું છે 2xy. તો શું થશે x પ્લસ y હોલ સ્ક્વેર. તો ઇઝ ઇક્વલ ટુ આ શું થશે મોડ z1 પ્લસ મોડ z2 આખાનો સ્ક્વેર. હવે આ જો અહીંયા ઇનઇક્વાલિટી છે એટલે આ ટર્મ હવે ડાયરેક્ટ લખું છું. આ ટર્મ છે એ ઇનઇક્વાલિટીમાં આવશે મોડ z1 પ્લસ મોડ z2 આખાનો સ્ક્વેર. કોની ઇનઇક્વાલિટીમાં ચાલે છે જો આની ઇક્વાલિટી મોડ z1 પ્લસ z2 ની. અહીંયા આવશે મોડ z1 પ્લસ z2 નો સ્ક્વેર. હવે બંને સાઈડ હું સ્ક્વેર રૂટ લઈ લઉં તો શું વધશે મોડ z1 પ્લસ z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z1 પ્લસ મોડ z2. અને આ શું છે જે રિક્વાયરમેન્ટ ઇનઇક્વાલિટી એની સ્ટેટમેન્ટ છે. તો આ જે ઇનઇક્વાલિટી છે એને શું કહેવાશે ટ્રાયંગ્યુલર ઇનઇક્વાલિટી પણ કહેવાય છે ફોર કોમ્પ્લેક્સ નંબર. તો આ જે પહેલી પ્રોપર્ટી છે અહીંયા પ્રૂવ થઈ ગઈ. તો હવે નેક્સ્ટ બીજી પ્રોપર્ટી જોઈએ. તો હવે બીજી પ્રોપર્ટીની પ્રૂફ જોઈએ. બીજી પ્રોપર્ટી શું છે તો કે મોડ z1 માઇનસ z2 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ મોડ્યુલસ મોડ z1 માઇનસ મોડ z2. તો આની પ્રૂફ સ્ટાર્ટ કરીએ. તો આની પ્રૂફમાં આવું લખાય z1 ઇઝ ઇક્વલ ટુ z1. હવે શું કરું છું અહીંયા z2 એડ અને સબટ્રેક્ટ કરું છું. તો z1 ઇઝ ઇક્વલ ટુ z1 માઇનસ z2 પ્લસ z2. હવે બંને સાઈડ હું મોડ્યુલસ એપ્લાય કરી દઉં તો મોડ z1 ઇઝ ઇક્વલ ટુ મોડ z1 માઇનસ z2 પ્લસ z2. આ જે છે આની પેર એક બનાવું છું અને એક આ પેર બનાવું છું. તો આને x કહું આને y કહું તો મોડ x પ્લસ y થયું. તો આ જે આપણે અહીંયા પ્રોપર્ટી આપણે એપ્લાય કરી ટ્રાયંગ્યુલર ઇનઇક્વાલિટી કે મોડ x પ્લસ y શું થઈ જાય લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ x પ્લસ મોડ y. તો એ જ પ્રોપર્ટી પરથી અહીંયા શું થશે કે મોડ z1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z1 માઇનસ z2 પ્લસ મોડ z2. અને આ z2 ને આ સાઈડ જવા દઉં તો શું થશે મોડ z1 માઇનસ મોડ z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z1 માઇનસ z2. આને કહું છું ઇક્વેશન નંબર 1. સેમ પ્રોસેસ હવે z2 માટે કરીએ. તો z2 ઇઝ ઇક્વલ ટુ તો z2 લખાશે જ. હવે આ સાઈડ હું z1 છે એડ અને સબટ્રેક્ટ કરું છું. તો z2 ઇઝ ઇક્વલ ટુ z2 માઇનસ z1 પ્લસ z1. હવે આની પેર બનાવીએ આની પેર બનાવીએ મોડ્યુલસ એપ્લાય કરી દઉં તો મોડ z2 ઇઝ ઇક્વલ ટુ મોડ z2 માઇનસ z1 પ્લસ z1. અને ટ્રાયંગ્યુલર ઇનઇક્વાલિટી એપ્લાય કરું તો શું થશે મોડ z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z2 માઇનસ z1 પ્લસ મોડ z1. આ z1 ને આ સાઈડ જવા દઈએ તો આ થશે મોડ z2 માઇનસ મોડ z1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z2 માઇનસ z1. અહીંયાથી હું માઇનસ કોમન લઉં તો માઇનસ કોમન લઉં તો શું થાય માઇનસ મોડ z1 માઇનસ z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ z2 માઇનસ z1. હવે માઇનસ નું બંને સાઈડ મલ્ટીપ્લાય કર્યું તો આ ઇનઇક્વાલિટી છે એ ચેન્જ થઈ જશે. તો અહીંયા વધશે મોડ z1 માઇનસ મોડ z2 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ માઇનસ z2 માઇનસ z1. અને એક આપણે આ પ્રોપર્ટી લાસ્ટ લેક્ચરમાં જોઈ હતી કે મોડ્યુલસ ઓફ z ઇઝ ઇક્વલ ટુ શું થાય મોડ્યુલસ ઓફ માઇનસ z.
તો અહીંયાથી હું માઇનસ કોમન લઉં એટલે અહીંયા વચ્ચે Z1 માઇનસ Z2 અને માઇનસ કોમન લઉં તો આ પ્રોપર્ટીમાં અહીંયા માઇનસ કોમન હોય તો એ રિમૂવ થઈ જાય મોડ્યુલસ હોય તો એના પરથી આ સ્ટેપ શું મળશે કે મોડ Z1 માઇનસ મોડ Z2 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ માઇનસ મોડ Z1 માઇનસ Z2 અને આને કહું છું ઇક્વેશન નંબર 2. તો ઇક્વેશન 1 અને 2 પરથી શું લખાશે તો કે જો મોડ Z1 માઇનસ મોડ Z2 આની વેલ્યુ છે એ Z1 અને Z2 ના મોડ કરતા સ્મોલ છે આના પરથી નાના કરતા મોટી આવશે એટલે અહીંયા શું આવશે માઇનસ મોડ Z1 માઇનસ Z2. હવે આવું ટર્મ આવ્યું માઇનસ એ લેસ ધેન ઓર ઇક્વલ ટુ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ એ તો આને શું લખાય મોડ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ એ. તો આનો મોડ થશે ને એક્સ એટલે મિડલ ટર્મ નો મોડ થશે મિડલ ટર્મ શું છે મોડ Z1 માઇનસ મોડ Z2 અને આનો શું થઈ જાય મોડ લેસ ધેન ઓર ઇક્વલ ટુ એ એટલે શું છે મોડ Z1 માઇનસ Z2. આ જે હતું એ જ આપણી સેકન્ડ ઇનઇક્વાલિટી હતી જે આપણે પ્રૂવ કરવાની હતી બરાબર છે. અને હવે જે આ બંને પહેલી અને બીજી એટલે કે ટ્રાયંગ્યુલર ઇનઇક્વાલિટી અને આ ઇક્વાલિટી પરથી જે આપણે પ્રૂવ કરવી છે એ પ્રૂવ કરીએ. થર્ડ ઇનઇક્વાલિટી કઈ છે મોડ્યુલસ ઓફ મોડ Z1 માઇનસ મોડ Z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ Z1 માઇનસ Z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ Z1 પ્લસ મોડ Z2. તો આ ઇનઇક્વાલિટીની આપણે પ્રૂફ કરીએ તો એની પહેલા અત્યારે જે બે આપણે ઇનઇક્વાલિટી પ્રૂવ કરી છે એના સ્ટેટમેન્ટ લખું છું કારણ કે એનું બંનેનો આમાં યુઝ થશે. પહેલી શું હતી કે મોડ Z1 પ્લસ મોડ Z2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ Z1 પ્લસ મોડ Z2 આ ફર્સ્ટ હતી અને બીજી હતી આપણી પાસે નેગેટિવ માટે તો કે મોડ Z1 માઇનસ મોડ Z2 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ મોડ Z1 માઇનસ મોડ Z2 બરોબર. તો હવે આ બંનેનો યુઝ કરીને આપણે આ પ્રૂવ કરશું તો શરૂ કરીએ. નાવ મોડ Z1 માઇનસ Z2 આને હું કઈ રીતે લખી શકું મોડ Z1 પ્લસ માઇનસ Z2 લખી શકાય અને જો બે આ એક કોમ્પ્લેક્સ નંબર આ કોમ્પ્લેક્સ નંબર વચ્ચે એડિશન તો હું આ પ્રોપર્ટી એપ્લાય કરી શકું. એ પ્રોપર્ટી એપ્લાય કરું તો શું થાય લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ Z1 પ્લસ મોડ માઇનસ Z2 અને માઇનસ અને મોડ્યુલસ ઓફ માઇનસ Z ઇક્વલ ટુ શું થાય મોડ્યુલસ ઓફ Z. તો આના પરથી શું થાય ઇઝ ઇક્વલ ટુ મોડ Z1 પ્લસ મોડ Z2. તો આના પરથી શું મળ્યું therefore Z1 માઇનસ Z2 આનું મોડ્યુલસ લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ Z1 પ્લસ મોડ Z2 પણ Z1 અને Z2 છે આની કરતા ઓલરેડી મોટા જ હતા તો એ શું હતું મોડ Z1 માઇનસ મોડ Z2 અને આખાનો મોડ. તો આ જે છે એ આપણે રિક્વાયર ઇનઇક્વાલિટીથી પ્રૂવ થઈ અને સેમ આ જ રીતે અહીંયા તમે પ્લસ માટે પણ એક ઇનઇક્વાલિટી પ્રૂવ કરી શકો છો એ હું તમને સાથોસાથ કહી દઉં છું. તો એની માટે શું કરવાનું છે કે Z1 પ્લસ Z2 છે અને શું લખવાનું મોડ Z1 માઇનસ માઇનસ Z2. હવે આ પ્રોપર્ટી માટે જો અહીંયા કોમ્પ્લેક્સ નંબર અહીંયા એક પણ કોમ્પ્લેક્સ નંબર વચ્ચે માઇનસ એટલે આ પ્રોપર્ટી એપ્લાય થશે તો અહીંયા આવશે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ મોડ Z1 માઇનસ મોડ માઇનસ Z2 અને આ જ પ્રોપર્ટી પાછી અહીંયા એપ્લાય થાય તો અહીંયા શું આવશે ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ મોડ Z1 માઇનસ મોડ Z2. તો આ ટર્મ કમ્બાઈન કરીને લખું શું થશે મોડ Z1 પ્લસ Z2 ને અહીંયા એની કરતા આ સ્મોલ ટર્મ મળ્યું ને શું કે મોડ Z1 માઇનસ મોડ Z2 અને ટ્રાયંગ્યુલર ઇક્વાલિટી પર આના પ્રમાણે તો જો Z1 પ્લસ Z2 એની કરતા આ ટર્મ મોટું જ છે તો અહીંયા આવશે મોડ Z1 પ્લસ મોડ Z2. તો આ જે છે એ સેકન્ડ ઇનઇક્વાલિટી થઈ તો આ ફર્સ્ટ અને આ સેકન્ડ કે જેની આપણે પ્રૂફ જોઈ બરોબર. તો આ જે છે એ આ બધા જ લેક્ચરમાં જે કોમ્પ્લેક્સ નંબરનું બેઝિક હતું એ કમ્પ્લીટ થયું છે. હવે આપણે મેઇન સિલેબસ આપણો જે સ્ટાર્ટ કરશું જે છે કોમ્પ્લેક્સ એનાલિસિસ 1 બરોબર. તો એમાં ફર્સ્ટ લેક્ચર એટલે કે આની પછીનો જ લેક્ચર હશે જે છે એ ડી મોવિયસ થિયરમ કે જે ફંડામેન્ટલ ઓફ કોમ્પ્લેક્સ નંબરમાં ઘણો બધો યુઝફુલ છે અને એની પ્રૂફ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.